બાળકો હવે સ્ટાર્ટ કરીએ છીએ લેક્ચર નંબર 13 એક્સરસાઇઝ 11.2 સમ નંબર 4 અને ઇમ્પોર્ટન્ટ સમ લખેલો છે તો તમે સમજી શકો છો કે આમાં ઇમ્પોર્ટન્ટ સમ કેમ કીધો હશે કેમ કે આમાં ખૂણાની રચના ગણતરી સ્ટુડન્ટ માટે થોડુંક અઘરું કાર્ય છે એવું મને લાગે છે કેમ કે આ જોઈને બહુ ગભરાઈ જાય છે એકચ્યુઅલી ગભરાવાની કંઈ જરૂર નથી સ્ટેપ બાય સ્ટેપ જતા જઈએ શરૂઆત કરીએ બાળકો ઇન્ફોર્મેશન શું આપી છે 5 સેમીની ત્રિજ્યાનું વર્તુળ જેમની વચ્ચેના ખૂણાનું માપ તેવા સ્પર્શકો 60 થાય તેવા સ્પર્શકો દોરો સૌથી પહેલાં ક્વેશ્ચન સમજો ઘણા બાળકોને તો હવા જ નહીં અડી હોય કે આ કહેવા શું માંગે છે તો બહુ જ સિમ્પલ કહેવા માંગે છે બાળકો જો અહીંયા આપણે એકવાર ડ્રો કરીએ એટલે તમને વધારે ક્લિયર થશે તમને એવું કહે છે કે એક વર્તુળ ડ્રો કરો આ ડ્રો કર્યું અહીંથી હવે એક સ્પર્શક છે એટલે તમે કહેશો કે સર આ સ્પર્શક છે એનો 60નો ખૂણો રચવો જોઈએ તો તમે કહેશો કે સર આ તો યાર અઘરું થઈ ગયું 60 કેવી રીતે રચી શકીએ અહીંયા તો બહુ જ સિમ્પલ છે બાળકો થોડુંક પહેલાં વિચારો આને આપણે કનેક્ટ કરી દઈએ અહીંયા આને કનેક્ટ કરી દઈએ અહીંયા તો તમે કહેશો કે સર આ તો બધા 90 ડિગ્રી થાય 90 ડિગ્રી એટલે કે 90 અંશના ખૂણા રચે તો તમે કહેશો કે સર આને જે રીતે એ બી સી ડી આ એક ચતુષ્કોણ લઈ લો જેનું આપણને ખબર છે કે સરવાળો કેટલો થશે 360 તો એ બી સી ડી તો સમજવા માટે કહીએ ખૂણો એ પ્લસ ખૂણો બી પ્લસ ખૂણો સી પ્લસ ખૂણો ડી ઇઝ ઇક્વલ ટુ 360 તમે કહેશો કે સર એ તો ખબર નથી પણ ખૂણો બી ખબર છે 90 પ્લસ 90 સી સી જે છે એ 60 છે અને ડી જે છે એ 90 છે તો તમે કહેશો કે સર 180માં તમે ઉમેરશો કેટલા 60 ઉમેરશો તો તમે કહેશો કે સર થઈ જશે અહીંયા 360 માઇનસ એટલે 240 240 એટલે એ ઇઝ ઇક્વલ ટુ 120 એટલે હવે તમે કહેશો કે સર જો એવું કરી શકીએ શરૂઆત કેવી રીતે થાય બાળકો એ સમજો તમે એક વર્તુળ ડ્રો કરશો શું વાત છે સર એ જોરદાર ડ્રોઈંગ એ અહીંયાના કોઈ પણ અંશે જેવી રીતે સમજો આપણે અહીંયા આમ ડ્રો કરી દીધું આ કરી દીધું આ 90 અંશના ખૂણા થશે હું અહીંયા 120 લઈ આવું તો ઓટોમેટિક જે આપણે કરીશું જે અહીંયા બનશે એ 60 બની જશે મારે 3 ખૂણા પહેલાં લેવા પડે બી એ ડી આ 3 ખૂણા મારે બનાવી દો તો ત્રીજો આપોઆપ બની જશે બસ બાળકો આપોઆપ કેવી રીતે બનાવો શું બનાવો એ સર સમજાવશે શરૂઆત કેવી રીતે કરવાની છે એ કહી દઉં પહેલાં તો આપણે એક વર્તુળ ડ્રો કરી દઈશું એમાં એક લાઈન ડ્રો કરીશું અહીંયા 120નો ખૂણો રચીશું બસ આટલું જ સરને કહેવામાં રસ છે આટલું પહેલાં બાળકો લખવા જેવું લાગે તો લખી કાઢજો તમે કયા 360 કેમ આવ્યો કે તમે એમ કહેશો ચાલ ચતુષ્કોણનો સરવાળો 360 થાય આ પોઈન્ટ પર ધ્યાન રાખજો અહીંયા ભૂલ થશે બાકી કોઈ જગ્યાએ તમને વાંધો આવશે નહીં કાચી આકૃતિ ઓલવેઝ તમારા મનમાં હશે તો તમારું કામ બહુ ઇઝી થઈ જશે નહીં હોય તો તમને થોડું કન્ફ્યુઝન થશે ઘણા બાળકોને અહીંયા ડાઉટ હશે કે સર 90 કેવી રીતે લઈ આવ્યા તો તમને ઓલવેઝ ખબર છે કે સ્પર્શકો પર ત્રિજ્યા જે બિંદુ પર જ્યાં મળે કે છેદાય એ બિંદુ પર ઓલવેઝ 90 અંશનો ખૂણો હોય કે લંબ હોય છે આ ડાયલોગ આપણે દાખલા નંબર તમે કહેશો કે સર લેક્ચર નંબર 10ની અંદર બહુ સરસ રીતે વાત કરેલી છે ના ખબર હોય તો ત્યાં જોઈ લેજો બાળકો હવે આપણે આને લીધું સાઈડમાં આપણે જઈશું પાછા આગળ તમે કહેશો કે સર 5 સેમીની ત્રિજ્યાવાળી વાતો થાય છે એટલે અહીંયા મૂકવાની આને પેન્સિલ સ્કેલ અને વર્તુળનો આપણે ઇન ધ સેન્સ પરિકરનો ઉપયોગ કરીને પાછું આવી જઈશું બાળકો અહીંયા અહીંયા લખીશું સૌથી પહેલાં કેમ કે અહીંયા લીધું 5 અને આ તો સૌથી પહેલું સ્ટેપ અહીંયા આપણે શરૂઆત કર્યું હવે અહીંથી સમજો આ વખતે સર છે ને પહેલાં થોડુંક આમાં સ્ટેપ લઈએ જ લે છે ઘણીવાર કેવું પ્રોબ્લેમ થઈ જાય છે કેમ કે કેન્દ્ર લઈએ છે ને એ કેન્દ્ર ગાયબ થઈ જાય છે વ્હાઈટ એટલું પેપર છે કે બાળકો આ નાની નાની વાતો કહેવામાં તમને થોડીક મજા આવે કેમ કે તમારી સાથે ઓલવેઝ શેર કરવાની અમુક વાતો મને બહુ ઉત્સાહ હોય છે તમે કહેશો કે સર તમે સરસ મજાનું વર્તુળ દોરી કાઢ્યું જેની તમે કહેશો કે સર લંબાઈનું કંઈક લખી કાઢો તો સૌથી પહેલાં બાળકો આપણે અહીંયા ક્યાંય પણ એની ત્રિજ્યા ડ્રો કરી દેવાની આપણા સમજણ માટે તમે કહેશો કે સર અહીંયા ડ્રો કરી કેટલી લખી તો તમે કહેશો કે સર 5 સેન્ટીમીટર વર્તુળને નામ પણ આપી દો તમે કહેશો કે સર ઓ નામ આપીએ છીએ શું નામ આપીએ છીએ ઓ નામ આપીએ છીએ તો ઓ નામ આપી દીધું તમે કહેશો કે સર આટલે સુધી ક્લિયર હવે સમજો અહીંયા મેં એક જેનું કહેવાય એક લાઈન ડ્રો કરી કેન્દ્રમાંથી પસાર થતી એટલે તમે કહેશો કે સર આને તો તમે વ્યાસ ડ્રો કર્યો શું ડ્રો કર્યો વ્યાસ હવે સૌથી પહેલાં તમે કહેશો કે સર આની અંદર કરવાનું શું તો મારે અહીંયા ઓ પર 120નો ખૂણો રચવાનો છે ઓ પર 120નો ખૂણો રચવાનો છે એટલે તમે કહેશો કે સર 120 તો થઈ જશે બહુ ઇઝીલી શાંતિથી સ્ટેપ જ સમજવાના છે જોજો બાળકો હવે શાંતિથી આ પહેલાં મેં વર્તુળ લઈ લીધું
બહુ મોટું નહીં લેવાનું, કેમ કે કવરેજ એરિયાની બહાર જતું રહે એવું કામ નહીં કરવાનું. તમે કહેશો સર પરફેક્ટ ઉને કેન્દ્ર લો, સર કેમ આની અંદર ડોટ કરેલું એ ખબર પડી બાળકો, એટલે કેમ કે શું પરફેક્ટ એ જ કેન્દ્ર રહે, દર વખતે કેન્દ્ર બદલાય નહીં. તમે કહેશો સર આ તમે ડ્રો કરી દીધું, આ જેવું થાય એટલે તમે કહેશો સર આની અંદરના સ્ટેપમાં સૌથી પછીના પોઈન્ટમાં અહીંયા એક ચાપ મારો, આ 60નું રચાશે અને અહીંયા એક ચાપ મારો, આટલે સુધી ખબર પડવી જોઈએ. તમે કહેશો સર આ જે ખૂણો આમ જશે એને આપણે શું કહીશું, તો આપણે એને કહીશું સર 120નો ખૂણો રચશે. કયો ખૂણો રચશે બાળકો 120નો? તો સૌથી પહેલા ડ્રો કરવાની પેટર્ન સમજો. અહીંયા આપણે સૌથી પહેલા લઈ લઈશું, થોડુંક લાંબુ લઈ જ લઈએ અહીંયા સુધી, એટલે પરફેક્ટ બાળકો આ જે ખૂણો રચાયો ને 120 થઈ ગયો. કેટલો? 120. હવે મારે આ જે પોઈન્ટ પર જે લેવાનું છે, સૌથી પહેલા તમે કહેશો સર આને જે તમે કહેશો એને આપણે કહી દઈએ આમ વ્યવસ્થિત ગોઠવી દઈએ, તો તમે કહેશો સર આને એ કહી દો અને આને અહીંયા બી કહી દો. એ પરે મારે 90 અંશનો ખૂણો જોઈએ છે અને બી પરે આપણને 90 અંશનો ખૂણો જોઈએ છે. શરૂઆત કરીએ સૌથી પહેલા, તમે કહેશો સર આને થોડુંક વ્યવસ્થિત આપણે કરતા જઈએ એટલે ક્લિયર થતું જાય. 90 અંશનો ખૂણો રચવા માટે અહીંયા તમે કહેશો સર મારે થોડીક રેખા લાંબી જોઈશે, કેમ કે તો જ વ્યવસ્થિત આવે. થઈ ગયું? ચલો હવે તમે કહેશો સર અહીંયા બીમાં પણ આવી રીતે સેમ કરી દો, કેમ કે બીમાં પણ જરૂર પડશે. તમે કહેશો સર પહેલા ઓ પર એટલે કે કેન્દ્રમાં તમે 120નો ખૂણો જે ટાર્ગેટ હતો એ લઈ આવ્યા, હવે તમે કહેશો સર ઓ એ પર, એ પર તમે પાછું એ ડ્રો કરવાની શરૂઆત કરશો. અહીંયા એને કેન્દ્ર રાખવાનું છે, એને લઈને એક ચાપ ડ્રો કરવાનો છે. અહીંયાથી તમે કહેશો સર આની અંદર એક ચાપ મારો, પછી તમે કહેશો સર અહીંથી એક ચાપ ઉપર મારવાનો છે અને અહીંથી ચાચો ચાપ નીચે. આ 120નો ખ 120થી તમે લેશો એટલે અહીંયા આવશે. ક્લિયર બાળકો? આ સ્ટેપ બહુ અગત્યનું, જેને આ સ્ટેપમાં જો લોચા ના વાગ્યા તો એને સમ કન્ફર્મ થઈ જ જશે. એટલે તમે કહેશો સર આનો મતલબ એવું થયું કે અહીંથી આપણે એક લાઈન પસાર કરી દેવાની છે. જો કરી દઈએ આપણે થોડીક લાંબી કરી દે એટલે પરફેક્ટ પતી જ જાય. એટલે આ જે ખૂણો પર રચાશે એ 90 અંશનો ખૂણો થઈ ગયો એ પર. બાળકો ક્લિયર? હવે જો શાંતિથી સરે જે કર્યું એક વખત, એટલે તમને અહીંયા પોઝ કરવું હોય તો કરી શકો છો, તમને ક્લિયર થઈ જાય ને અહીંયા મારી સાથે દોડજો, અધરવાઇઝ તમને નહીં આવડે એ કન્ફર્મ. તમે કહેશો સર ઓ અહીંયા ડ્રો કરી દીધું, ઓ પર 120, એ પર 90 કરી નાખ્યો, હવે બી પર વારો છે. તમે કહેશો સર બી પર વારો છે તો બીની આપણે લઈ લઈએ. સૌથી પહેલાં બીને આપણે કેન્દ્ર લઈને ફેરવી દો અહીંયા આમ, આ જે પતે એટલે અહીંયાથી તમે કહેશો સર અહીંયા એક ચાપ, અહીંયા એક ચાપ આવે એ 60નો થયો. 60 પછી તમે કહેશો સર અહીંયા એક ચાપ આવશે, 120 થોડોક લાંબો કરી નાખ્યો એટલે હવે સીધો છેદાઈ જાય. પછી 120 પરથી તમે પાછો કહેશો સર અહીંયા એક ચાપ મારો, જે આ ચાપ આવશે 90 અંશનો આવશે. કેટલો આવશે બાળકો? 90 અંશનો. હવે શાંતિથી સમજો બાળકો, અહીંયા બી થી સીધો શાર્પ અહીંયા આપણે ડ્રો કરીશું અને આપણું કામ થઈ ગયું બાળકો. આપણે જે જોઈતું હતું એ તમે કહેશો સર અહીંયા જો તમે 90 અંશનો ખૂણો રચ્યો બી પર, એ પર, અને પછી તમે કહેશો સર અહીંયા સી નામ આપો જે 60 અંશનો ખૂણો રચશે. ખબર પડી બાળકો? એટલે તમને કહેવા શું માંગે છે, સ્પર્શકો જ્યાંથી અહીંથી લીધા એ સ્પર્શકોમાં 60નો ખૂણો રચાવવો જોઈએ, જે રચી ગયો, કેમ કે તમે અહીંયા 120 ડ્રો કર્યો, અહીંયા 90 કર્યો, અહીંયા 90 કર્યો, એટલે ઓટોમેટિક આ 60નો ખૂણો બની જાય. બાળકો સ્ટેપ સમજો કે બાકી તો આ બહુ ઇઝી છે અને બને ત્યાં સુધી વર્તુળ ના હલવું જોઈએ. મારામાં ક્યાંક હલી ગયું હોય તેનાથી બહુ ફરક નહીં પડે, કેમ કે મારી બુકમાં તો પરફેક્શન આવી જશે. કારણ શું? થોડું ઘણું અમુક અંશે એ વ્યવસ્થિત સેટ થઈ જાય, તમારી ટેક્સ્ટબુક નોટબુકમાં બહુ પરફેક્ટ આવશે. એટલે શાંતિથી વ્યવસ્થિત કરો. પહેલાં એકવાર સમજાવી દઉં ફરી એક વખત, કેમ કે આના મુદ્દા બહુ જ ઇઝી. સૌથી પહેલાં તમે કહેશો સર એક વર્તુળ દોર્યું 5 સેમીનું, 5 સેમીનું વર્તુળ દોર્યા પછી તમે કહેશો સર બીજા સ્ટેપમાં તમે અહીંયા ઓન અહીંયા એક લાઈન ડ્રો કરી, જે લાઈનનું નામ આપણે નથી આપ્યું, આપવું હોય તો અહીંયા આપી દો, એ સમજવા માટે કહું છું. અને આપણે કહીશું કે સર અહીંયા એક્સ લઈ લો બસ, કેમ કે એનાથી બહુ ફરક પડતો નથી. તમે કહેશો સર આટલે સુધી ક્લિયર? જે રીતે ઓ એક્સથી બી આપણે ડ્રો કરી દીધું, પછી તમે અહીંયા 120નો ખૂણો રચ્યો, પહેલું 60 અને પછી 120, તો અહીંથી આપણે સીધું લઈને 120ની લાઈન ડ્રો કરી દીધી. આની પર અહીંયા આપણે એ પર 90 અંશનો ખૂણો રચ્યો, જે આમ લીધું,
ડી પર 90 અંશનો ખૂણો રચ્યો, જ્યાં બંને છેદાય ત્યાં 60 નો ખૂણાનો નામ આપ્યું. બહુ જ સિમ્પલ છે બાળકો, ખાલી તમારે સ્ટેપ સમજવા પડશે, થોડુંક તમારે ધ્યાન રાખવું પડશે. જો ધ્યાન રાખીને કરશો તો કંઈ બહુ વાંધો આવશે નહીં. બાળકો સરસ રીતે અહીંયા પોઝ કરવા જેવું લાગે તો કરી દો, પછી આપણે શરૂઆત કરીએ. બાળકો જુઓ, આપણે આ કરેલું હતું, તમારે આ ક્યાંક ગણતરી કરવી હોય તો લખી કાઢજો. બાળકો અત્યારના તો બધી ખબર પડશે, પણ પછી જોવું હોય ને તો તમારા માટે રહે ખાસ એ વસ્તુ. તો રચનાના મુદ્દા, તો રચનાના મુદ્દામાં તમે સૌથી પહેલાં કહેશો કે સર સૌથી પહેલાં તમે શું કરેલું, તો તમે કહેશો કે સર ઓને કેન્દ્ર લઈ 5 સેમીની ત્રિજ્યાવાળું એક વર્તુળ દોરો. પહેલું આપણે એક વર્તુળ દોર્યું, પછી બીજું તમે કહેશો કે સર એના પછીના પોઈન્ટમાં આ થઈ ગયું 5 સેમીની ત્રિજ્યાવાળું, પછી કહેશો ઓને કેન્દ્ર પર કે ઓના બિંદુ પર, કેન્દ્ર ઓ પર 120 અંશનો ખૂણો રચો, જે આપણે રચ્યો. એવું બધું ના લખાય બાળકો કે બી ને એક્સ ને બધું એવી રીતે લખી ના કઢાય કે બી એક્સ દોરો પછી આ ડ્રો કરો. બેઝિક પોઈન્ટ લખાય. પછી તમે કહેશો કે સર ત્રીજા પોઈન્ટમાં તમે લખશો એ અને બી પર અનુક્રમે, બી પર 90 અંશનો ખૂણો રચો, જે પરસ્પર સી બિંદુમાં છેદશે. સી બિંદુમાં એટલે કે સી બિંદુમાં છેદે એટલે આપણું કામ પૂરું. સી બિંદુમાં છેદે એટલે તમે કહેશો સર એવું કહી શકો, અહીંથી આગળ હું નહીં લખું કેમ કે અહીંથી સિમ્પલ એક જ લાઈન લખવાની છે સી એ. હવે સમજો, અહીંયાથી હું બોલી જઉં છું, સી એ અને સી બી માંગ્યા મુજબના સ્પર્શકો છે, જેમની વચ્ચેનો ખૂણો કેટલો છે, 60 અંશનો ખૂણો રચાશે. બાળકો એની સાથે એવું કહી શકો કે તમારા સ્ટેપ પૂરા. તમે કહેશો કે સર આ દેખાય રીતે મૂકી દો કે બાળકો થોડુંક આગળ કરી દેજો, એનો કોઈ વાંધો નથી. ખાસ મારે તમને એ કહેવું છે કે આ દાખલો કમ્પેરેટિવલી જો તમે પ્રેક્ટિસ કરશો તો જ આવડશે, એટલો ઇઝી નથી. એટલે કહું છું કે પ્રેક્ટિસ નહીં કરી હોય તો નહીં આવડે, કેમ કે આમાં ખૂણાનો જે માપ છે એમાં એનો ખૂણો બનાવો તો બહુ જ અગત્યનો છે. એ આવડી ગયું તો તમને કોઈ વાંધો આવશે નહીં. તો બાળકો અહીંયા તમારી રજા લઉં છું, મળીશું એક નવા લેક્ચરમાં, લેક્ચર નંબર 14ની અંદર 5મા દાખલા સાથે. એ શાંતિથી વ્યવસ્થિત જોઈ લઈએ, તમે મને પોઝ કરીને સરસ રીતે લખી કાઢો. બાળકો બીજી એક અગત્યની વસ્તુ, જો તમને આ વિડીયો ગમી હોય તો લાઇક શેર સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મળીશું નવા એક લેક્ચરમાં નવા એક ટોપિક સાથે.